Hello students, in this video we are going to discuss about the wastewater treatment basics. So in this video, wastewater why wastewater treatment is required, okay, and which are the technologies which may be used, okay. Now, why do we need to treat wastewater? So first one, prevent destruction of aquatic life, avoid spreading of pathogen, eliminate danger of contamination of natural waters, rivers, streams, etc. Avoid accumulation of toxic material which causes ecological imbalance, and avoid any undesirable or harmful effect on the ecosystem. So પહેલું તો પોઈન્ટ ઈ લઈએ એક્વેટિક લાઈફ ડિસ્ટ્રોય ન થાય, એને નુકસાન ન પહોંચે એ ધ્યાન રાખવાનું છે. પાથોજન્સ જે છે, બરાબર, પેથોજન્સ જે છે સ્પ્રેડ ન થાય, નકર સ્પ્રેડ થઈ જાય તો ડિઝીઝ કોઝ કરશે. બીજું, નેચરલ લેક્સ છે, રિવર્સ છે, સ્ટ્રીમ્સ છે જાતી નીકળતી હોય ત્યાંથી, બરાબર, એમાં કઈ કઈ કન્ટેન્ટ જે છે સુએજ કન્ટેન્ટ, વેસ્ટ વોટર કન્ટેન્ટ મિક્સ થઈ ન થઈ જાય, કે મિક્સ થઈ જાય તો અગેન પેથોજન સ્પ્રેડ થવાના ચાન્સીસ છે, ઓકે. અને કોઈ ટોક્સિક કેમિકલ હોય તો એ પણ સ્પ્રેડ થવાના ચાન્સીસ છે. સો એવોઇડ એક્યુમ્યુલેશન ઓફ ટોક્સિક મટીરિયલ. અમુક મટીરિયલ એવા હોય કે જે સ્પ્રેડ થઈ જાય ને ધીમે ધીમે એ કોઈ જગ્યાએ એક્યુમ્યુલેટ થવાનું સ્ટાર્ટ થઈ જાય, અમુક ટોક્સિક મટીરિયલ્સ જે છે એવું ન થાય એટલા માટે. અને બીજું, કોઈ પણ એવી ઇફેક્ટ જે અનડિઝાયરેબલ છે, ઓકે, અનડિઝાયરેબલ છે અને હાર્મફુલ છે આપણા માટે, અને સાથે ઇકોસિસ્ટમ માટે પણ હાર્મફુલ છે, ઓકે, એવી કોઈ પણ ઇફેક્ટ જે છે એને નલિફાઈ કરવા માટે આપણે વેસ્ટ વોટરને આપણે ટ્રીટ કરીએ છીએ. આમ તો સિમ્પલી આપણે જે આજે આમાં વિડીયોઝમાં આગળ કવર કરવાના છે એમાં એક છે સિંગલ ડ્વેલિંગ યુનિટ અને બીજું જે મ્યુનિસિપલ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ. આ બે આપણે આગળના વિડીયોઝમાં આપણે ડિસ્કસ કરવાના છે. નાઉ, માઇક્રોબાયોલોજી આમાં કેવી રીતે બેઝિકલી, કે why do we study this wastewater treatment plant in microbiology? So the science which organisms do which functions, okay, and what conditions do they require to grow and be competitive, બરાબર છે. એ કન્ડિશન્સ કઈ છે, અને બીજું એ છે તો providing conditions to select microorganisms that carry out desired functions, ઓકે. આપણે કન્ડિશન્સ પ્રોવાઈડ કરશું જેથી માઇક્રો ઓર્ગેનિઝમ્સ ફટાફટ ગ્રો થાય, જે આપણે ડિઝાયર્ડ ફંક્શન જોઈએ છે એ પ્રમાણે ડિઝાયર્ડ ફંક્શન્સ આપણને મળે, ઓકે. અને એક આગળના વિડીયોઝમાં માઇક્રોબાયોલોજીકલ ઓર્ગેનિઝમ્સ કઈ પ્રોસેસીસ જે કોઈ ઇન્વોલ્વ છે એ પણ આપણે ડિસ્કસ કરવાના છે. સો ધ એન્જિનિયરિંગ, how much, how fast, and how big, or you can say how good, okay. How much means stoichiometries, fast means kinetics, how big, જે ડિઝાઇન જે મળે છે, બરાબર, જે ડિઝાઇન જે છે કેવી રીતે કરશું, કેટલા લેવલમાં તમે કરશો, ઓકે. અને હાઉ ગુડ, કેટલું સારું વર્ક કરે છે, તેના માટે એનાલિસિસ આપણે ફાઇનલી કરીએ છીએ, બરાબર છે. સો નેક્સ્ટ, how important is it to know something about the makeup of microbial community in either waste treatment or you can say bioremediation of contaminated environment? શું કરવા જરૂરી, શું કરવા જોઈએ છે? So it depends કેના ઉપર આવશે, ફંક્શન શું છે, કે ડિઝાયર્ડ ફંક્શન શું છે, okay. It is the desired function of the process. The more specific the function, the more knowledge is required about that function. હવે સિમ્પલ તમારે એક એનારોબિક બેક્ટેરિયાનો ગ્રોથ કરવો છે, રેડી. ફોર એક્ઝામ્પલ એમ કહું બાયોગેસ પ્લાન્ટ હોય તો બાયોગેસમાં સિમ્પલ જે છે તમારે મિથેન પ્રોડ્યુસ કરવાનું છે, તો કાઉડંગ લઈ તમે એડ કરી દો, સિમ્પલ. અમુક ટાઈમે પેક્ડ કન્ડિશન્સ જે ડેવલપ કરો આપી દો, તો એટલું ઇનફ છે. પણ માની લો તમને એમ સ્પેસિફાઈ કરવામાં આવે કે આ સ્પેસિફિક એક કમ્પાઉન્ડ જે છે એને જ ડિગ્રેડ કરવાનું છે, ત્યારે સ્પેસિફિસિટી જે છે એ તમારે ખાસ ધ્યાનમાં લેવી પડશે. ત્યારે સ્પેસિફિસિટી જે છે ત્યારે તમારે ખાસ ધ્યાનમાં લેવી પડશે.
શું તમારે ડિપેન્ડ કરે છે કે તમારા ફંક્શન શું છે. જો સ્પેસિફિક હોય, ફોર એક્ઝામ્પલ કોઈ સ્પેસિફિક કમ્પાઉન્ડને ડિગ્રેડ કરવો છે કે ત્યારે તમારી સ્પેસિફિસિટી ઇન્ક્રીઝ થઈ જાય છે. થોડાક એના જ મેં આની અંદર એક્ઝામ્પલ્સ આપ્યા છે. રેડી? ફોર એક્ઝામ્પલ એક સિનારીઓ એવું લે જેમાં કમ્પોસ્ટિંગ છે, પ્રોસેસ છે, સેપ્ટિક ટેન્ક્સ છે, ડિકમ્પોઝિશન લેન્ડફિલ્સ છે, પછી એનિમલ વેસ્ટ ટ્રીટમેન્ટ જે છે લગુન્સમાં થાય છે, એક એનો એક્ઝામ્પલ લે. બીજો જે છે એ છે મ્યુનિસિપલ ઓર ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ. ત્રીજો એક્ઝામ્પલ જે છે એ છે બાયો રેમિડિએશન. ત્રીજો એક્ઝામ્પલ જે છે એ બાયો રેમિડિએશન. હવે ટેકનોલોજીકલ સોફિસ્ટિકેશન લઈએ તો જે ફર્સ્ટ સિનારીઓ જે છે હું આને કહીશ ફર્સ્ટ સિનારીઓ, બરાબર, સેકન્ડ સિનારીઓ એન્ડ આ જે કન્સિડર કરીએ આપણે થર્ડ સિનારીઓ. તો ફર્સ્ટ સિનારીઓ લઈએ તેમાં ટેકનોલોજીકલ સોફિસ્ટિકેશન લો. ઓકે, સેકન્ડ સિનારીઓ અંદર તમારે હાઈ રિક્વાયરમેન્ટ છે. બાયો રેમિડિએશન જે છે થર્ડ સિનારીઓ એની અંદર ડિપેન્ડ કરશે ફ્રોમ મીડિયમ ટુ હાઈ. હવે એબિલિટી ટુ એચીવ ઓબ્જેક્ટિવ્સ. ઓબ્જેક્ટિવ શું છે? તમારે ક્લીન કરવાનું છે, બરાબર. અમુક કેસની અંદર અમુક કેસને સ્પેસિફિક કમ્પાઉન્ડને ડિગ્રેડ કરવાના છે તમારે, બરાબર છે. તો ઇટ ડિપેન્ડ્સ તમારો ઓબ્જેક્ટિવ શું છે. બટ તમારો ઓબ્જેક્ટિવ અહીંયા ઇઝીલી ફૂલફિલ થઈ જાય છે. અહીંયા ડિપેન્ડ કરે છે ઇઝી ટુ મોડરેટ ડિપેન્ડિંગ ઓન ટોક્સિક વેસ્ટ ઓફ ધ વિચ આર પ્રેઝન્ટ ઇન ધ વોટર. અહીંયા મોડરેટ ટુ ડિફિકલ્ટ છે બીકોઝ એક ટાર્ગેટેડ મોલિક્યુલ તમે રિમૂવ કરવા માંગો છો. નેક્સ્ટ, સાયન્સ નીડેડ a little, some to a lot depending on the size of municipal or industrial wastewater. If it is industrial, more amount of science is needed. And at last, in the case of bioremediation, a lot of science is needed. Okay, so એક સિમ્પલ એક્ઝામ્પલ છે જે 3 ડિફરન્ટ સિસ્ટમ્સ. ઓકે, તમારે કયા લેવલ સુધી જવું છે, ઓકે, તમારો ઓબ્જેક્ટિવ શું છે, એના ઉપરથી બેસિકલી તમારે જે ટેકનોલોજીસ જે છે તમારે યુઝ કરવાનું છે. તો એક જે ટેબલ જે છે આ એક ઓવરવ્યૂ છે જે પ્રોસેસ જે છે એની ઇફેક્ટ શું છે, ઓકે, કેના માટે યુઝ થાય છે અને પ્રોસેસીસ જે યુઝ થાય છે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સની અંદર. તો એને એક્ઝામ્પલ લઈએ તો એરેશન, કેમિકલ ઓક્સિડેશન, આયન એક્સચેન્જ, સેડિમેન્ટેશન. એની ઇફેક્ટ શું છે? કલર એન્ડ પ્રેસિપિટેટ્સ રિમૂવલ. ઓકે, નેક્સ્ટ વન કેમિકલ પ્રેસિપિટેશન ની અંદર ડોઝિંગ, મિક્સિંગ, ફ્લક્ચ્યુએશન ઓર સેટલિંગ એન્ડ આયન એક્સચેન્જ. તો કેના માટે? સોફ્ટનિંગ માટે, કેલ્શિયમ એન્ડ મેગ્નેશિયમ રિમૂવલ. નેક્સ્ટ છે કેમિકલ કોએગ્યુલેશન, ફિલ્ટરેશન, ટર્બિડિટી રિમૂવલ થાય છે એનાથી. તો નેક્સ્ટ વન છે એરેશન, કેમિકલ ઓક્સિડેશન, એબ્ઝોર્પ્શન, ટેસ્ટ એન્ડ ઓડર રિમૂવલ. નેક્સ્ટ રેડિયેશન, ઓઝોનેશન, ક્લોરિનેશન. શું છે ઇફેક્ટ? એ છે ડિસઇન્ફેક્શન. ઓકે, આપણે આગળના પ્રોસેસની અંદર જેમ ભણશું એ આપણે આ બધું ડિસ્કસ કરશું. થોડુંક બેઝિક્સ જે પાર્ટ છે, બટ મેઇન ફંક્શન્સ જે છે, જે પ્રોસેસ છે એનાથી શું થાય છે બેઝિક આઈડિયા મેં તમને આપ્યો છે. ઓકે, હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સિંગલ ડ્વેલિંગ યુનિટ ઉપર ડિસ્કસ કરશું, જેમાં સેપ્ટિક ટેન્ક્સ ને છે એમાં કેવી રીતે ફંક્શન કરે છે એનું થોડુંક આપણે કવર કરશું. ઓકે, થેન્ક યુ.